કેમ છો મિત્રો? મજામાં ને? આજે આપણે ફરાળ માટે બનાવતી બટેકાની સૂકી ભાજી બનાવવાના છીએ. એના માટે મેં એક તપેલીમાં 2 પાવડા જેટલું શીંગ તેલ લીધું છે. તેલ ખૂબ ગરમ થાય એટલે 2 મોટા મરચાં છે એને કાપી અને આ રીતે તળી લેવાના છે. તેલ છે ખૂબ ગરમ થવા દેવાનું છે એટલે મરચાં છે એ તરત જ તળાઈ જશે. આ રીતે તળી અને એની અંદર થોડુંક મીઠું નાખી દેવાનું મરચાં ઉપર. અને પછી તરત જે આ તેલ છે એની અંદર આપણે થોડી હિંગ નાખશું અને મીઠો લીમડાના પાન નાખશું. અને પાન છે સેજ ક્રિસ્પી જેવા થઈ જાય ને, તળાઈ જાય એટલે એની અંદર આપણે હળદર નાખશું અડધી ચમચી. અને જે બટેકા મેં 2 મોટા લીધા છે અને બાફીને કાપી લીધા છે એ બટેકાના કટકા આપણે એની અંદર નાખી દઈશું. બટેકા છે એને બાફી અને છાલ ઉતારીને કટકા કર્યા છે. હવે એની અંદર આપણે મીઠું નાખશું થોડુંક અને લાલ મરચું છે એ અડધી ચમચી જેટલું નાખશું. બરાબર આપણે એને હલાવી લઈએ. આ સૂકી ભાજી છે ફરાળ તરીકે ઉપયોગમાં લેવાતી હોય છે. કોઈ વાર રહીએ આપણે તો ત્યારે આ ખવાય છે. 11 રહ્યા હોય, સોમવાર રહ્યા હોય, શિવરાત્રિ રહ્યા હોય, રામનવમી રહ્યા હોય ત્યારે આ ગુજરાતીઓની તો ખાસ વાનગી છે આ બટેકાની સૂકી ભાજી. હવે બરાબર મિક્સ કરી દઈએ અને પછી જો આની અંદર આપણને લાલ મરચું ન નાખવું હોય તો એ ઓપ્શનલ છે. અને મરચાંના મેં આખા મરચાં છે સાઈડમાં કાપીને તૈયાર રાખ્યા છે. હવે આની અંદર આપણે અડધું લીંબુ નીચવી દીધું છે. અને મરચાં તમારે અંદર કટકા કરીને નાખવા હોય તો એમ પણ નાખી શકાય, પણ સાઈડમાં ખાવાની મજા આવે છે સૂકી ભાજીની સાથે. હવે એની અંદર આપણે કોથમીર છે, ધાણા ભાજી એ ઝીણી ઝીણી સમારી લીધી છે મેં, એ પણ આપણે એડ કરી દઈએ. અને શિંગદાણા છે એનો ભૂકો પણ મેં કરીને તૈયાર રાખ્યો છે. આપણે સૂકી ભાજી બની ગઈ છે ને એને એક ડીશની અંદર આપણે કાઢી લઈએ. મરચાં તળ્યા છે જે ડીશમાં કાઢ્યા છે એ ડીશમાં સાઈડમાં હું આ સૂકી ભાજી કાઢું છું. હવે એની અંદર આપણે છે ને લીંબુ વધતું ઓછું લાગે તો નાખી શકીએ. અને હવે આપણે શિંગદાણા છે એનો મેં ભૂકો કરીને તૈયાર રાખ્યો છે, આપણે એની અંદર સ્પ્રિંકલ કરી દઈએ. આ છે ફરાળી સૂકી ભાજી. એની સાથે અત્યારે ઉનાળામાં કાચી કેરી ખૂબ સરસ આવે છે, નાની નાની ખાખડી, તો એ પણ એની સાથે ખૂબ સરસ લાગે છે. આપણે એને પણ સાઈડમાં થોડીક કાપી લઈએ. કાચી કેરી છે, ખાલી કેરી સુધારીને રાખીએ ને તો પણ સરસ લાગે છે. અને કેરીની કટકી કરીને એની અંદર મીઠું ને ચટણી નાખી મસાલાવાળી કટકી કરીએ તો એ પણ સરસ લાગે છે. સૂકી ભાજી છે ફરાળ માટે ગુજરાતીઓમાં ફેમસ છે. તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો.